મારા લગ્નમાં કાંઈ ખાસા બધા તો 3,000-100 રૂપિયા થાય તો એ ખાસું એવું ગણિત બેસી જાય. તમે આવું બધું પૂજા વિશે બોલવો, બધું કાપીશું તો લવારી 2 મિનિટની થઈ જશે યાર. 24 પિક્ચરોમાંથી 13-14 તો એમને લગ્નની જ કરકા કરી છે એટલે. કુતરાની પૂંછડીનો વાંકો વિસ્તાર છે. વારાણની સુનવા કે બેસના તો શિંગવા કા બેસના તો શિંગવા કા શિંગડાનો ભાર છે. Make some noise for the very amazing Malhar Thakur. વાહ, થેન્ક યુ વેરી મચ. કેવું છે મલ્હારભાઈ, તાજા લગન થયા જ તમારે તો? હે, ગ્લો દેખાય છે ને. બહુ માર પડ્યો છે. કેવું છે હવે લગ્ન જીવન? હવે શરૂઆત થઈ ગઈ છે તો કશું બદલાયું છે? કશા ચેન્જીસ આવ્યા છે? ના, એટલે ચેન્જીસમાં તો એટલું જ આવ્યું છે કે મને એટલી ખબર પડી કે છોકરીઓ એટલો જ સામાન ભરવો જોઈએ બેગમાં જેટલો એ ઉપાડી શકે. બાકી અમે ધંધે લાગેલા હોય છે, 2 બેગો લઈને આમ. પણ તમને ખબર છે ને પેલી જોશે આ લવારિયા આટલું ના નાખતા ભાઈ. ઓલ ધ બેસ્ટ મલ્હાર, એવું થઈ જશે પછી. મલ્હાર, ઇટ હેઝ બીન ફેન્ટાસ્ટિક ટુ સી યોર જર્ની. તમે આટલા વર્ષોથી બરાબરના લાગેલા છો. તમારું ડેબ્યુ થયેલું કેવી રીતે જઈશથી કે BR-થી? ના, કેવી રીતે જઈશ? કેવી રીતે જઈશમાં એક બહુ નાનો રોલ કરેલો દિવ્યાંગ સાથેનો. યસ. અને પછી તમારું એકચ્યુઅલ લોન્ચ એક રીતે જોવા જઈએ તો ઇટ હેઝ બીન છેલ્લો દિવસ. અને છેલ્લો દિવસ અહીંયા લગભગ 50 વાર બધા જોઈશ. તો છેલ્લો દિવસથી લઈને હવે ઓલ ધ બેસ્ટ પંડ્યા સુધી કેટલી મૂવીઝ થઈ ટોટલ? આઈ થિંક 24 ફિલ્મ થઈ ગઈ છે. 24 ફિલ્મ્સ. ગ્રેટ. અને એમાં તારી ફેવરેટ મૂવી અત્યાર સુધીની કઈ? લવની ભવાઈ. Didn't take even a second. I love that. You are very precise. અને હવે એકચ્યુઅલી સેમ મેકર સાથે હજુ એક મૂવી આવી રહી છે જેનું નામ છે લગન લાગી રહે. યસ. એ તો એ ક્યારે રિલીઝ છે? એટલે એમાં એકચ્યુઅલી એવું છે કે આ વર્ષનું સ્કેડ્યુલ જે રીતે છે, પહેલાં ઓલ ધ બેસ્ટ પંડ્યા છે, પછી જય માતાજી લેટ્સ રોક છે જેની સાથે મેં શુભ યાત્રા ફિલ્મ કરી હતી, ડિરેક્ટર મનીષ સૈની, અને પછી છે સંદીપ પટેલની ફિલ્મ લગન લાગી રહે. તો આ વર્ષની 3 ફિલ્મો આ રીતે લોક થઈ છે. દર વર્ષે હેટ્રિક તો કરી જ નાખવાની, એવું ને? એટલે ઘણીવાર 4 બી કરીએ છીએ, પણ આ વર્ષે મલિંગા જે નીકળ્યો ને અંદરનો એમનો. તો ઓલ ધ બેસ્ટ પંડ્યા માટે કંઈ કહેવા માંગો છો તમે? કારણ કે એ તમારી નેક્સ્ટ રિલેટેડ છે. ઓલ ધ બેસ્ટ પંડ્યા એ બહુ જ બ્રિલિયન્ટ ફિલ્મ છે, લોકોને ગમે એવી પારિવારિક ફાધર સન રિલેશન, ઓફકોર્સ જે કંઈક ને કંઈક ખટરાક ચાલતો હોય છે એ બંનેના સોલ્યુશન કેવી રીતે આવે છે, જ્યારે બંનેમાંથી એકબીજા અટકે છે, કોઈ પ્રશ્નમાં ફસાય છે અને બંને એકબીજાની હેલ્પ કરીને કેવી રીતે નીકળે છે. સો બેઝિકલી એક બહુ ફેમિલી અને સપોર્ટની વાર્તા છે. અને ડિરેક્ટર્સ આર રાહુલ અને વિનીત ખૂબ બધા અનુભવી અને બહુ જોરદાર છે. અને દર્શન જરીવાલા, વંદના પાઠક અને યુક્તિ રાંદેરિયા આ અમારા કો સ્ટાર્સ છે. અને બહુ ધમાકેદાર ફિલ્મ છે, એટલે ખાસ તમે 14મી માર્ચે જોવા જાઓ, બહુ મજા આવશે. જોરદાર. સુપર. પણ રિયલ ફાધર સન રિલેશનશિપની વાત કરીએ તો મારા ને મારા પપ્પાની અગર વાર્તા બને તો એ પારિવારિક ફિલ્મ ના બને. કારણ કે મારા પપ્પા સુરતથી, એટલે થોડું પ્રોબ્લેમ થઈ જાય. એટલે મારી ને મારા ફાધરની ફિલ્મ બને તો પુષ્પક બને. મારે તો એવું જ હતું મારા પપ્પા સાથે, એટલે એનિમલ જેવું જ હતું આમ એક રીતે. પાપા મેરી જાન, પપ્પા સોરી. બટ બાપ દીકરાનું રિલેશનશિપ યુનિક હોય છે. આઈ થિંક ઇટ ઇઝ ધ બેસ્ટ. લવ હેટ ના કહેવાય, પણ લવ ઓકવર્ડનેસ રિલેશનશિપ. કારણ કે અમુક વાર બાપા સાથે તમારે અમુક વસ્તુઓ શેર કરવી હોય, પણ તમે આમ મર્યાદામાં રહો, રિસ્પેક્ટમાં રહો, એટલે તમે કરી ના શકો. તો તું કેમ હશે છે? મેં એકવાર આવું પેલું મોડર્ન ફેમિલી ને એવું બધું ઇંગ્લિશ જોઈને પપ્પાને આઈ લવ યુ કહી દીધેલું. હેંગ મારી ગયેલા. મને કે એટલે આઈ લવ યુ, પછી એમને ચમાટ મારી, આઈ લવ યુ ટુ. ભાઈ બહુ હમણાં રિસન્ટલી મારી બર્થડે હતી તો મારા ને મારા ફાધર સાથે આ ઇન્સિડન્ટ થયો. સવારે મમ્મીએ વિશ કર્યું, બધાએ કર્યું, પછી એ 5 વાગે આવ્યા કામેથી અને બેઠા હતા અને હું સામે આમ બેઠો છું. મેં કીધું તો કે આમ મેં કીધું તમે મને વિશ નહીં કરો? તો કે કેમ? મેં કીધું કંઈક તો કરો કે હેપી બર્થડે, બસ હેપી. મેં કીધું યાર તમે આવું, યાર હું તમારો દીકરો છું, આ રીતે તમે તો જેવું 500 રૂપિયા આપે ને. મેં કીધું થેન્ક યુ પપ્પા, યુ આર ધ બેસ્ટ ફાધર ઇન ધ વર્લ્ડ.
मुझे सुनाई भी दे रहा है मैं बहरा भी नहीं हूँ ને બધું. પણ યાર મલ્હાર આજકાલ તમે મારા એલ્ગોરિધમમાં છેલ્લા 2-3 મહિનાથી બહુ દેખાયા. તમારા જે લગ્ન હતા એ બહુ ખતરનાક લેવલના લગ્ન હતા. એટલે મને રીલ્સ જોઈને હું થાકી ગયેલો. તો કેટલા મહેમાન કેટલા ઇન્વાઇટ કરેલા અને કેટલા આવ્યા? કારણ કે એ બંનેમાં બહુ ડિફરન્સ લાગે છે મને. અમેઝિંગ ક્વેશ્ચન છે આ, અમેઝિંગ મોમેન્ટ છે આ. અમે લોકો રિસેપ્શનનો બહુ જ સ્વીટ અને સરસ કિસ્સો, અમે બધા રિસેપ્શનમાં ઊભા છીએ, હાલો સર હાય શું આ બધું એક્ટિંગ કરીએ છીએ, અને એક આંટી આવ્યા તો મારી મમ્મી કે તે બોલાયા છે અમને? મેં કીધું તને ખબર મેં ક્યાં બોલાયા છે? આઈ એમ 100% શ્યોર કે અમારા 4 જણા અટવાઈ ગયેલા કે આ કોણ છે એકચ્યુઅલી, આ એકદમ આમ સાડી ને આમ એકદમ લાંબા વાળ ને બધું અટવાઈ જ ગયેલા બધા જ. પછી છેલ્લે મારો એક કઝિન આવ્યો, આ પેલા આપણા સિદ્ધપુરવાળા છે ને, મેં કીધું પણ આમાં રિસેપ્શનમાં શું કરે છે આપણે કોને બોલાયા છે આમને? એટલે એવા નહીં તો 1100 માણસો રિસેપ્શનમાં પ્લસ હતા, જેના બિલ હું હજી સુધી ભરું છું. પણ ઇન્વાઇટેડ વોઝ 1150 અને હાજર થયા હતા 2830. અને જ્યારે છેલ્લું અમે રિસેપ્શનનું આખું માર્જિન સેટ કર્યું ત્યારે 3235 લોકો હતા. કેવું લાગે ત્યાં થાળીના કાઉન્ટર પર કે અરે થાળીઓ પતી ગઈ, અરે 5 વાર ધોઈને પાછી મૂકી દઈ યાર. અમારા રિસેપ્શનનો એક સ્વીટ કિસ્સો એવો છે કે અમે 6:45 વાગ્યાથી રિસેપ્શનમાં ઊભા હતા, 12:50 અમે છેલ્લો ફોટો પડાયો. ઇન 5 કલાક? 5 કલાક, 5-6 કલાક. અને એમાં વચ્ચે બધા ઊભા છે, લાઈન લાગી છે, અહીંયા જય વસાવડા, તુષાર શુક્લ, હોમ મિનિસ્ટર આવીને ગયા, બધું થયું. અને પૂજા કે મને વોશરૂમ જવું છે, ગમે તે કર, ઊભું રાખ. મેં કીધું ભાઈ નહીં જવાય, તું બધું ના કર. અને રીતસર યુ વોન્ટ બિલીવ એ વખતે મને વોશરૂમનું ઇમ્પોર્ટન્સ સમજાયું કે અમે આખું રિસેપ્શનના બ્રેક, લાઇટો ઓછી, અમે બંને ભાગ્યા વોશરૂમમાં, પાછા આવ્યા, અગેન 2.5-3 કલાકનું સેશન. એટલે પ્રોપર શાંતિથી લોકો સાથે ફોટો પડાયા, મળ્યા, વાતો કરી, મજા કરી. સો 3-4 હજાર લોકોનો વિઝિટ હતું. એટલે ઓફકોર્સ રીલ્સ ને બધું અમને પણ લાગતું હતું કે આટલું બધું યાર કેવી રીતે આમ થઈ ગયું. તો પણ આ તો કવર કેટલા ભેગા થયા? કારણ કે મેં મારા લગ્નમાં ખાસા બધા, તો 3000-100 રૂપિયા થાય તો એ ખાસું એવું ગણિત બેસી જાય. તું વિચાર કરે હજુ બિલ ભરે છે એટલે અડધા તો આપ્યા વગર ગયા છે. ના એટલે અમે જેટલા રિસેપ્શનના જેટલા કવર ગણ્યા તેમાંથી અમારો પીઠીનો ખર્ચો નીકળી ગયો હતો. એટલી બધી અડધી લગાઈ હું કરે તમે? ભાઈ પીઠીમાં બી 800 લોકો હતા, એમાં બી ધમાલ હતી, એમાં બી આ પૂજાને બધું આખું ડ્રાયફ્રૂટ સવાર ને એવું બધું છે, એટલે એમાં બી બધું આખું ડીજે ને બધા ઢોલી ને આખો ધમાલ હતું. એટલે તમે સમજો એ ખર્ચો મેં આખો એડજસ્ટ કરી નાખ્યો. તમે આવું બધું પૂજા વિશે બોલવા બધું કાપીશું તો લવારી 2 મિનિટની થઈ જશે યાર. ના રાખો કોઈ સવાલ જ નથી. પણ મેં તો રિસેપ્શનમાં એટલી લાંબી લાઈન જોઈ ને, મેં ત્યાં રિસેપ્શનની લાઈનમાંથી મેં વિડીયો લઈ લીધેલો, જેમાં પાછળ બેકગ્રાઉન્ડમાં મલ્હારને પૂછા કે મેં કહ્યું સોરી ગાઈઝ, હું તમારા રિસેપ્શનમાં આવ્યો છું પણ હું સ્ટેજ પર નહીં આવી શકું કારણ કે મને તમારો થાક દેખાય છે અહીંયાથી, એમ કરીને મેં કીધું આ મારી વેડિંગ ગિફ્ટ તમને, શ્વાસ એમ કરીને બટ ઇટ વોઝ મેજિકલ યાર. બહુ 3-4 દિવસ આજ અમે ઝોનમાં હતા. અને તમે હનીમૂન પછી ગયા હતા અમેરિકા? અરે જોરદાર. ક્યાં ફર્યા અમેરિકામાં? અમેરિકા, ન્યુયોર્ક, માયામી અને શિકાગો. અરે વાહ, જોરદાર. એટલે કવર બધાએ આપેલું. કોઈએ કવરમાં વિઝા બી મૂક્યા, લે આવજો ફરી આવો. જોરદાર યાર. બટ રિયલી હેપી ફોર યુ એન્ડ પૂજા. બિગ રાઉન્ડ ઓફ અપ્લોઝ ફોર બોથ ઓફ ધેમ. થેન્ક યુ. લવ મેરેજીસમાં બહુ ઇશ્યુઝ થાય લગ્ન કરતી વખતે, કારણ કે શું છે કે બંને તરફ પેલા પ્રસંગ સાચવવાનો હોય ને કે અમારી તરફથી તો આટલા જ આવશે, અમારી તરફથી આવા જશે, આવી રીતે જ થશે, આ જ વિધિ થશે, આવી રીતે. તો એવી બધી બબાલો થઈ હતી. જો મારી ને પૂજાની બર્થડે સેમ છે, બોથ આર 28 જૂન, બંને જણાની બર્થડે સેમ છે. એટલે અમે લોકો પહેલાં પેલું જન્માક્ષર ને બધી આખું બધું તંત્ર પત્યું, પછી ખબર પડી કે એમના ગેસ્ટ તો ખાલી 350-400 જ છે. મેં કીધું અમારે કેવી રીતે કેવું કે અમારા 1000 છે એમ. એટલે પહેલાં 1 મહિનો મેં બેટિંગ કરી એના ઘરે જઈને કે આપણે તો લગ્ન સારી રીતે જ કરવાના હોય ને અંકલ, કેવું હોય બધા લોકો આવે, ધમાલ હોય ને. મેં કીધું એમ, મેં કીધું તમારે કેટલા થાય છે આશરે? કે બધા થઈને 400 લોકો. મેં કીધું હવે આ બીજા 1000-1100 લોકોને અમારે કેવું કઈ રીતે એ કરવામાં બધું ધીરે ધીરે મેં 100, 200, 250, 300 એમ એડ કરતાં એ જે આખું મેચ થયું ને બધું, કે આને આટલા નક્કી કર્યા, આના ગેસ્ટ આટલા થયા, એમ કરતાં બધું સેટ થઈ ગયું છે. પણ બોથ આર બ્રાહ્મિન્સ, બોથ આર સેમ બર્થ ડેટ, એટલે બધું આમ
લાકડે માકડું સેટ થઈ ગયું એમ ક્યાં એવું વાત છે. જોરદાર જોરદાર. અને હવે હેપીલી મેરિડ લાઈફ, કારણ કે આટલા વર્ષ સુધી તમે સિંગલ રહ્યા અને હવે સ્ત્રી પાત્ર આવ્યું છે જીવનમાં, સારું લાગે છે સારું લાગે છે. બહુ જ. એમને તો પ્રેક્ટિસ છે લા. કેટલી 24 પિક્ચરોમાંથી 13-14 તો એમને લગ્નની જ કરકા કરી છે એટલે આખું પ્રેક્ટિસ છે ભાઈ. મારા વાલી પિક્ચરમાં તો 3 વાર પરણવાની તૈયારી હતી, ફૂલ ખબર છે. કેવું લાગે મહારાજને કે અરે તમે વિધિ ખોટી સાંભળો, આમ નહીં આમ કરો. ડાબી બાજુ ને જમણી બાજુ બેસવામાં કન્ફ્યુઝન થઈ ગયું હતું એકચ્યુઅલી, કારણ કે દરેક વખતે પિક્ચરમાં ફિલ્મનું શૂટ વખતે આમ રાઈટ લેફ્ટ તો મહારાજ કે તમારે અહીં બેસવાનું. બધું ના હોય એટલે અહીં બેસવાનું. એટલે કે તો મારા પપ્પા કે એમને કરવા દે, એ મહારાજ છે. કે એવું ના હોય એમ કરીને યુટ્યુબ પર પિક્ચર બતાવતા હવે આમાં તો હવે બેઠેલા મારા જ એક્સિસ જ ખોટી છે યાર. પણ મલ્ટી સ્ટારકાસ્ટ પિક્ચરો ઘણી બધી કરી છે મલ્હાર, અને એ સુપર ડુપર બ્લોકબસ્ટર હિટ ગઈ છે બધા માટે. ખાસ કરીને છેલ્લો દિવસ હોય, શું થયું હોય, અને પછી ત્રણ એકા. તો હવે કોઈ પાછી મલ્ટી સ્ટારર એવી આવવાની છે તમારા લોકોની? હવે યાર બધા ભેગા થવું બહુ અઘરું છે. ખાલી અમે ક્રિકેટ રમવા અને મેચ રમવા જ ભેગા થઈએ છીએ. બાકી શૂટિંગ માટે પછી પેલા એ બધી યશે બધી ડેની જીગર ને રાડો ને એ તરફ ગયો, અને હું આખો શુભયાત્રા અને એવા અલગ બધી પિક્ચરો ચાલી, એટલે બધા ભેગા નથી થતા. પણ લેટ્સ હોપ ફોર ધ બેસ્ટ યાર. કોઈક એવો પ્રોજેક્ટ આવે, અમને બધાને જોડે મજા બહુ આવે છે, એટલે હોપફુલી કંઈક ધમાલ કરીએ તો મજા જ આવે. તો જે ક્રિકેટ રમો છે રેકોર્ડ કરીને રિલીઝ કરી દો, ચાલે. શું થયું તું? કે એવું કઈ. હા, શું થયું તું આ એ વખતે? ચાલે. મનનને બોલ છે તે ખોટી જગ્યાએ વાગે એવું કંઈક. આખી પિક્ચર તો આમ કેવી રીતે કરવું? પણ આજકાલ વલાર પિક્ચરોમાં તો તમને જોઈએ જ છે, પણ તમે પેપરાઝી પેજીસ પર બહુ દેખાવ છો યાર. પેપરાઝી પેજીસ ફિલ્મી ફોક્સ હોય કે પછી ડીસી પેપ્સ હોય કે બીજા બધા પેજીસ હોય, તો આ લોકો ડાયરેક્ટ પહોંચી જ જતો હોય છે તમે જાઓ તે? એટલે 2-3 વખત એવું થયું છે કે ડાયરેક્ટ પહોંચી ગયા. પછી હું આમ એકદમ નાઇટ ડ્રેસમાં ફરતો હોઉં એટલે આપણને એમ થાય બકા હું કહી દઈશ તને ક્યાંક જઈશ તો આવી જજે ત્યાં એમ. એવું આમ એકવાર તો મેં એને પૂછ્યું કે તું ક્યાં છે, તું કંઈક આવવાનો હતો વિડીયો લેવાને એવું. તો કે યાર હું મણિનગર છું. બધું વાંધો નહીં, હું જ મારા ભાઈબંધ જોડે શૂટ કરીને મોકલી આપું, ચિંતા ના કર, ટાઈમ આઈ લવ મલ્હાર્સ ઓનેસ્ટી કે ભાઈ હું પેપરાઝી હું જ મોકલી દઉં છું પેપરાજીને. જાતે જ વોઇસ કાઢે, હેલો સર, તો કે હા હું આવું છું. પણ કોઈ વખત રાત્રે સપનામાં એ અવાજ આવે ખરો આમ, એલે સર કેમ છે સર, એલે સર. હાય સર, કેમ છો સર, કેવું રહ્યું તમારું હનીમૂન? મેં કીધું બહુ જ સરસ રહ્યું. પછી અટવાઈ જાય છે કે નેક્સ્ટ ક્વેશ્ચન એક શબ્દમાં આપણે આન્સર આપી દઈએ ને એટલે અટવાઈ જાય. તો સર હવે ભાઈ 2 સવાલ તો લઈ લાય તું, 2 સવાલ તો લઈ લાય. એ તમારું છે બિકોઝ તમે શું છે ટ્રેન્ડ આર્ટિસ્ટ છો, તો તમે દરવાજાને બધેથી. અમુક આર્ટિસ્ટ છે ને ભીતમાંથી ચાલતા આવે છે, એટલે એનામાં એ મેચિંગ થઈ જાય છે લોકોનું. પણ આટલા બધા તમે ડાયલોગ્સ આપે છે ગુજરાતી ઇન્ડસ્ટ્રીના ઓડિયન્સીસને, તો અહીંયા બધા તમારો કોઈ ફેવરેટ ડાયલોગ? મારો ફેવરેટ કહું, પેલો જે તમે યશને દર વખતે શું થયું માં બોલો, હવે તારા માટે તો જાનજીગંજ આગે તું કહેતો જઈ આપી દો બીજું એ મારો ફેવરેટ છે યાર. તારા માટે તો દિલ કરે જ્યાં કે બધું આજે તું કહેતો 25 વાળે કૂદી જવું. યુ વોન્ટ બિલીવ એટલી બધી મેમરીઝ છે શું થયું નહીં એમાં. છે ને આમ નીચેથી હું તાળી આપું છું, તો એ બધું આખું ઇમ્પ્રોવાઇઝ કરેલું. મેં કીધું કેડી સર આવું એક આઈટમ આવી છે, આ કર લો વાંધો નહીં, આવું કર્યું એમણે. મેં કીધું કે હા હવે મજા આવશે ખુલવાની. એમ યુ વોન્ટ બિલીવ જેટલા લોકોને આ ટોપા શબ્દ ઓફકોર્સ છેલ્લો દિવસમાં જગ જાહેર છે. આખી સ્ક્રિપ્ટમાં ખાલી 4 જ વખત છે ટોપા. પછી મને આમ સૂચતા હતું કે અહીંયા ટપાક નાખી દઉં એમ કરીને પછી એ એડ થયું છે. તો ઓફકોર્સ લવની ભવેનો એક બહુ જ અદ્ભુત ડાયલોગ છે કે જ્યારે હું આ વડોદરા શહેરને કહેતો હોઉં છું કે જ્યારે તમને કોઈ ગમે ને ત્યારે તમને બધું જ ગમવા લાગે છે. આપણે સ્કેચીસ પણ કેટલા બધા કરેલા, કેશ ઓન ડિલિવરી માટે કરેલું સ્કેચ, અને પછી આપણે જતી હોય તો ભલે ને જાતી દ્રાક્ષ ખાટી છે, એમાં બી બહુ ધમાલ કરી હતી ઓફકોર્સ. એ મનન એમાં એ સોંગનો હીરો છે. અમે બંને કો એક્ટર્સ છીએ ને. મને ધ ગ્રેટ અલ્તાફ રાજાના સોંગ પર લિપસિંગ કરવા મળ્યું એટલે હું ધન્ય થઈ ગયો બોસ. વાહ અદ્ભુત. એટલે બહુ મજા આવી હતી એ સોંગની અંદર. આપણે નાઇટ શૂટ કરેલું હતું છાસ્યું પીતા. બાય ધ વે વિકીડાનો વરઘોડો ઇઝ અ સો અમેઝિંગ ફિલ્મ. બરોડામાં મેં ખૂબ શૂટ કર્યું, તમારે ખાસ જોઈ જોઈએ. એનું હ્યુમર એ રાહુલ ભોલેની તાકાત છે કે જે એટલું દિલથી બનાવ્યું છે ફિલ્મ. બહુ મજેદાર ફિલ્મ છે, મસ્ટ વોચ ઇટ. એમ તમે આ લોકોની સાથે વિકીડાનો વરઘોડો કરી, પેલા જોડે 3 એક્કા કરી, મેં શું ભૂલ કરી? હવે તારો વારો બકા.
તું કે તો પિક્ચરમાં લઈ લો A big round of applause for Malhar Thakur, everybody. થેન્ક યુ Jata Malhar, anything you would like to say to the audience of Vadodara and for all the best, Pandya? બસ આમ જ તમે મજા કરતા રહેજો, ખુશ રહેજો, ધમાલ કરતા રહેજો. વડોદરા શહેર એટલું સંસ્કારી ને સ્માઇલ આપતું શહેર છે, તો તમે સ્માઇલ કરતા રહેજો, મજા કરજો. અને અમારી ફિલ્મ ઓલ ધ બેસ્ટ પંડ્યા 14મી માર્ચે રિલીઝ થવાની છે. તમે દિલથી જોજો, મજા કરજો અને વિથ ફેમિલી એન્ડ ફ્રેન્ડ્સ વોચ આર ફિલ્મ ઓલ ધ બેસ્ટ પંડ્યા. અને લવારી માટે બે શબ્દ. લવારી તો ઓફકોર્સ અત્યારે મલ્હાર કરતાં બી વધારે પોપ્યુલર છે, એટલે ખાસ તમે દિલથી અરે ના ના અરે તમે કહેતા હો તો માની જાઉં, બોલો માની જાઉં. Thank you so very much to Malhar. થેન્ક યુ ગાઈઝ, થેન્ક યુ વેરી મચ, થેન્ક યુ દોસ્તો. કયો ડાયલોગ? ઉઠ કહે આસમામાં વાકા અંગવાળા ભૂંડા ભૂતળમાં પશુઓ ને પક્ષીઓ પાર છે. બગ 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 કે બગલાની ડોકમાં કે પોપટાની ચાંચવા કે કૂતરાની પૂંછડીનો વાંકો વિસ્તાર છે. વારાણની સુનવા કે ભેંસના તો શિંગવા કા શિંગડાનો ભાર છે. સાંભળીને શિયાળ બોલ્યું દાખે દલપત રામ, અન્યના તો એક આપના 18 છે. क्या बात है? થેન્ક યુ ગાઈઝ. થેન્ક યુ સો વેરી મચ ફોર વોચિંગ ધેટ વિડીયો. નીચે કોમેન્ટમાં તમે કહી શકો છો કે કયા બીજા એવા કલાકારોને બોલાવીએ કે પર્સનાલિટીઝને બોલાવીએ જે તમને જોવા મળશે ઓન લવારી. અને આ વિડીયો ગમ્યો હોય તો એને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ ટુ ધ કોમેડી ફેક્ટરી. આનથી લાંબા જોવા હોય લવારીના સેશન્સ તો લાઈવ શો જોવા આવો તાત્કાલિક ટિકિટ લઈને. અને તમારા લોકોનો જે પ્રેમ મળ્યો છે લવારીને, એટલા જ માટે અમે લોકો લવારી હવે ગુજરાતની બહાર શું ભારતની બહાર લઈ જઈ રહ્યા છે. ઇન્ટરનેશનલી વર્લ્ડ ટૂર થઈ રહ્યો છે લવારીનો, જેની વિગતો તમને નીચે ડિસ્ક્રિપ્શન અને પિન કમેન્ટમાં પણ મળી જશે.